नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 12 विषय इंग्लिश चैप्टर नंबर एट के यूनिट नंबर 8 में रीड 1 फॉर यूथ के युवाओं माटे अगौना वीडियो में अभ्यास कर गया। आ वीडियो में आप एनाथी वधारे अभ्यास करवा प्रयत्न करशू के आप जोयूं के खूबज आजादी विषय घना बदा शब्दों कहम खूबज एक जटिल प्रश्न है, परंतु इन्हें समझवा प्रयत्न करी के एनी समझ साची में घनी बड़ी बातों आप सांभी है। स्वतंत्रता एट के आज़ादी के धार्मिक आज़ादी हो स्वतंत्रता हो स्वतंत्रता में आप आज़ादी और स्वतंत्रता बे एक ज समझिए छे, परंतु आज़ादी मेळ्या पछी साची स्वतंत्रता नहीं मळी एमा आपणे साची रीते स्वतंत्रता नहीं भोगी रह्या। तो हवेना दिवसोमां नाउ हवे व्हाट डज इट मीन टू बी फ्री, शू आपणे स्वतंत्रतानो अर्थ शू करीए छे, आज़ादीनो अर्थ शू करीए छे। इज फ्रीडम एज मैटर ऑफ डूइंग वॉट हेपन्स टू स्यूट यू, शू तमे आज़ादी माटे कहीं करता हो, कई बाबत ने अनुसरता हो अथवा तो कशुक बनी गई हो तो तमे तेने साची स्वतंत्रता कहशो, आजाद कहशो। गोइंग वेर यू लाइक थिंकिंग वॉट यू विल, शू तमे कहीं करी रिया हो अथवा तो तमे कंईक स्वतंत्र रीते करी शका, तमने जे गमे ते करी रिया हो, तमने जे गमे ते विचारी रिया हो तो एने तो तमे शू साची स्वतंत्रता कहशो। तो दिस यू टू एनी हाउ, एटले कोईपण रीते तमे जे कंई करो छो एने साची स्वतंत्रता कहो छो। मेरली टू हेव इंडिपेन्डन्स, मात्र स्वतंत्रता एटले के आज़ादी ए साची स्वतंत्रता नथी। Does that mean freedom? शू आज़ादी एक साची स्वतंत्रता है एना विषे समझिए। तो many people in the world, आ दुनिया में घना बदा लोग है कि आर इंडिपेन्डंट, आ दुनिया में घना लोग है आज़ाद है। But very few are free, परंतु थोड़ा एवं लोग है जे स्वतंत्र है। स्वतंत्र नो मतलब थाय के एक व्यक्ति पोते पोतानी रीते कोईपण वस्तु करी सके, कार्य करी सके, कोईपण मन धारू विचारी ने कोईपण कल्पना द्वारा कोईपण कार्य करी सके एने साची स्वतंत्रता कहवाय। आज़ादी नो मतलब अने स्वतंत्रता नो मतलब ए रहेलो छे के आज़ादी मळ्या पछी साची स्वतंत्रता रहेली नथी। घणा घणा माणसोनु, घणा गुरुओनु, घणा धर्मोनु अने घणा बधाय साधु संतों घना समाजों घना नीति नियमों प्रमाण तमे कार्य करो छो, आम करायन तेम करायन तेम न करवू जोईए आम करवू जोईए। आ बधी वस्तु थी आज़ादी मळ्या पछी आज़ादी मळी गई छे, परंतु साची स्वतंत्रता व्यक्ति ने माणसों ने मळी नथी। एना माटे मेनी पीपल इन द वर्ल्ड आर इंडिपेन्डंट, एटले मोटा भागना लोको छे आज़ाद छे। बट वेरी फ्यू आर फ्री, परंतु थोड़ा एवं लोग है स्वतंत्र है। फ्रीडम इम्प्लाइज ग्रेट इंटेलिजन्स, फ्रीडम एट के स्वतंत्रता इम्प्लाइज आप लिखो तो इम्प्लाय एट सूचवनारू दर्शावनारू के फ्रीडम इम्प्लाइज सूचवे छे ग्रेट इंटेलिजन्ट एट के मोटी महान एक बुद्धि बुद्धि चातुर्यपणू सूचवे छे। डज इट नॉट ते मात्र खाली बुद्धि चातुर्यपणू ज नहीं अनुसरती। टू बी फ्री इज टू बी इंटेलिजंट, जे व्यक्ति पोते फ्री होय, टू बी एटले होवू अथवा थवू, टू बी फ्री इज टू बी इंटेलिजंट, होवू अने बुद्धि चातुर्य पण होवू, फ्री होवू अने बुद्धि चातुर्य होवू पण एमा बनेमा फेर छे, भेद छे। बट परंतु इंटेलिजन्स डज नॉट कम इन टू बींग बाय जस्ट वाइसिंग टू बी फ्री, परंतु बुद्धिचातुर्यपणु कोई दिवस आवतु नथी, बुद्धिचातुर्यपणु आवतु नथी,
તેના દ્વારા નથી આવતું, જસ્ટ વાઇસિંગ ટુ બી ફ્રી, પરંતુ કોઈ આશીર્વાદથી સ્વતંત્રતા અથવા બુદ્ધિ ચાતુર્ય પણ આવતું નથી. ઇટ કમ્સ ઇન ટુ બીંગ ઓનલી, તે માત્ર આવે છે વેન, જ્યારે યુ બિગિન ટુ અન્ડરસ્ટેન્ડ યોર હોલ એન્વાયરમેન્ટ. પરંતુ ત્યારે સમજણ અને બુદ્ધિ ત્યારે આવે છે, આખું તમે સમગ્ર, આખા સમગ્ર નહીં, સમગ્ર વાતાવરણ એન્વાયરમેન્ટને સમજવાનો પ્રયત્ન કરો અને એને સમજવાની શરૂઆત કરો અને એને સમજો, ત્યારે બુદ્ધિ ચાતુર્યપણું આવે અને ત્યારે જ બુદ્ધિ ચાતુર્યપણા સાથે સાચી સ્વતંત્રતા આવે. એટલે કે આપણા આખા વાતાવરણને, આખા પર્યાવરણને, ધ સોશિયલ એટલે કે સમાજને, રિલિજિયસ એટલે કે ધર્મને, અને પેરેન્ટિયલ એટલે કે માતા પિતાને, પૂર્વજોને, એન્ડ ટ્રેડિશનલ ઇન્ફ્લુઅન્સીસ. ઇન્ફ્લુઅન્સીસનો મતલબ થાય પ્રભાવની અસરો, આપણા અગાઉના વંશ પરંપરાઓનો પ્રભાવ, માતા પિતાનો પ્રભાવ, ધર્મનો પ્રભાવ, સમાજનો પ્રભાવ, પ્રભાવ આખા વાતાવરણના પ્રભાવ અનુસાર આપણે જીવતા હોય છે, રહેતા હોય છે, ધેટ આર કન્ટિન્યુઅલી ક્લોઝિંગ ઇન યુ. અને જ્યારે તમારા નજીકપણામાં એ હોય છે, ત્યારે સાચી સ્વતંત્રતા નથી હોતી. સાચી સ્વતંત્રતા ત્યારે હોય છે કે જ્યારે તમે ખુદ કોઈ પણ કરવા માટે તૈયાર થો, તમારો માઇન્ડ છે, તમારું મન છે, તમે જે ઈચ્છો તે કરી શકો, એને સાચી સ્વતંત્રતા કહેવાય. બાકી ધર્મના, માતા પિતાના, વંશવારસાને અનુલક્ષીને જે કે પરંપરાગત ધંધાઓ આવે છે અને એ જ આપણે ફાવતો ન હોય, આવડતો ન હોય, છતાં કરવો પડતો હોય, તો એને આઝાદી મળ્યા પછી સાચી સ્વતંત્રતા મળી ન કહેવાય, એમ કહી શકાય. બટ ટુ અન્ડરસ્ટેન્ડ ધ વેરિયસ ઇન્ફ્લુઅન્સ, પરંતુ જુદા જુદા, જુદી જુદી અસરો, જુદી જુદી પદ્ધતિઓ, જુદા જુદા પ્રભાવોને સમજવા, ધ ઇન્ફ્લુઅન્સ ઓફ યોર પેરેન્ટ, તમારા માતા પિતાનો પ્રભાવ તમારામાં રહેલો છે, સાચી સ્વતંત્રતા લેવા માટે તમારા માતા પિતાનો પ્રભાવ રહેલો છે, ઓફ યોર ગવર્મેન્ટ, તમારા સરકારનો પ્રભાવ રહ્યો છે, ઓર સોસાયટી, સમાજનો પણ પ્રભાવ રહ્યો, ઓફ ધ કલ્ચર, સંસ્કૃતિનો પ્રભાવ રહ્યો, ટુ વિચ યુ બી બિલોંગ, ઓફ યોર બિલીફ્સ, તમારી માન્યતાઓ, તમે જે અનુસરતા આવ્યા છો એ, અને તમારા દેવી દેવતાઓ અને તમારી અનુશ્રદ્ધાઓ, ઓફ ધ ટ્રેડિશન, તમારી પરંપરાગત, ટુ વિચ યુ કન્ફર્મ અનથિંકિંગલી, તમે વિચારે કે ન વિચારે પણે તમે આ બધું કરતા આવ્યા છો અને અનુસરતા આવ્યા છો, એને આપણે અનુકરણ કરતા આવીએ છીએ, એને આઝાદી કહી શકાય, સાચી સ્વતંત્રતા ન કહી શકાય, એટલે કે એને ફ્રીડમ ન કહી શકાય, એમ અહીં યુનિટમાં કહેવામાં આવ્યું છે. ટુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધીઝ, આ બધી સમજણો, અને બીકમ્સ ફ્રી ફ્રોમ ધેમ રિક્વાયર ડીપ ઇનસાઇટ, આવી આંતરિક, અંદરથી સ્પૂર્ણ અને અંતઃકરણા કર્ણપૂર્વક ફ્રી, સ્વચ્છ સ્વતંત્રતા મળી હોય તો જ તમને સ્વતંત્રતા મળી એમ કહી શકાય. બટ યુ જનરલી ગીવ ઇન ટુ ધેમ, પરંતુ તમને જે આપવામાં આવ્યું છે અથવા અપાય છે, બીકોઝ કારણ કે ઇન વર્લ્ડલી યુ આર ફાઇટન, પરંતુ તમે બીજાથી ડરો છો, તમે તમારી રીતે, તમારી રીતે સ્વતંત્ર થવા ઈચ્છો છો ત્યારે તમે બીજાથી ડરો છો, એટલે યુ આર અફ્રેડ ઓફ નોટ હેવિંગ એ ગુડ પોઝિશન ઇન લાઈફ. તમારા જીવનને સારું બનાવવા માટે તમારે બીજાથી ડરવું ન જોઈએ ને ડર ન રહેવો જોઈએ. યુ આર અફ્રેડ ઓફ વોટ યોર પ્રિસ્ટ વિલ સે, તમારે તમારા ધર્મગુરુઓ, પાદરીઓથી પર તમારે ડરવું ન જોઈએ, એ કેમ ન કરવું જોઈએ, તમારી સાચી સ્વતંત્રતા લેવા માટે તમારે જ વિચારવું જોઈએ. યુ આર અફ્રેડ ઓફ નોટ ફોલોઈંગ ટ્રેડિશન, તમારે તમારી પરંપરાગતને અનુસરવી જોઈએ, ઓફ નોટ ડુઈંગ ધ રાઇટ થિંગ, અને સાચી વસ્તુ કરવા માટે તમારે બીજાનું કહ્યું ન કરવું જોઈએ, બીજાનું સાચું ન માનવું જોઈએ. બટ ફ્રીડમ ઇઝ રિયલી એ સ્ટેટ ઓફ માઇન્ડ, પરંતુ સાચી સ્વતંત્રતા એક માણસનું મન છે, અને ઇન વિચ, જેમાં દેર ઇઝ નો ફિયર, એમાં કોઈ ડર નથી, ઓર કમ્પલ્ઝન, નો અર્જ ટુ બી સેક્યુર્ડ, એમાં કોઈ જરૂરિયાત નથી અને એમાં કોઈ ઉદ્દેશ સંતોષપૂર્ણ નથી, એને જ સાચી સિક્યોરિટી અને સલામતી કહી શકાય. તો મિત્રો,
માતા પિતા ધર્મગુરુઓ ધર્મો કાયદા કાનૂનને અનુસરનારા વંશ પરંપરાગત ભાઈ હતા એ આઝાદીમાંથી સાચી સ્વતંત્રતા મેળવવા માટે આપણે પોતે જ કંઈક કવિ કંઈક કરીને બેસ્ટ બી ધ બેસ્ટ બનવાનું છે, સર્વોત્તમ બનવાનું છે, એને તરફ આગળ વધવાનું છે, તો ત્યારે જ સાચી સ્વતંત્રતા કહેવાય. તો મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં વિડીયોના 8.3માં અહીં સુધી રાખજો. હવે પછી નેક્સ્ટ વિડીયોમાં આપણે કંઈક સલામત થવા માટે શા માટે ઈચ્છતા નથી એના વિશે વિગતવાર અભ્યાસ આગળના વિડીયોમાં આપણે કરશું.